નમસ્કાર મિત્રો, આજે આપ સૌનું સ્વાગત છે મારી YouTube ચેનલ. સબસ્ક્રાઇબ કરો ગોલ્ડન સ્પૂન ને અને બેલ આઇકન પર ક્લિક કરો અને ઓલ ઉપર ક્લિક કરો, જેનાથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગિલોડીનો આચાર. 250 ગ્રામ ગિલોડી, મીઠું સ્વાદ પ્રમાણે, 2 ચમચી મરચું, 2 ચમચી આચાર મસાલો, 2 ચમચી ધાણા જીરું અને 4 ચમચી તેલ. પહેલા આપણે ગિલોડીને ધોઈ કાઢીશું. ધોઈ અને એને કાપી દઈશું. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. 2 ચમચી મરચું, ધાણા જીરું 2 ચમચી, આચાર મસાલો, એમાં 4 ચમચી તેલ નાખીશું. પછી એને બરાબર હલાવી દઈશું. ચમચો લઈ બરાબર હલાવી દેવાનું. હલાવી દેવાનું. અડધો કલાક પછી ગિલોડીનું અથાણું તૈયાર, ખાવા લાયક થઈ જાય છે. ગિલોડીનું અથાણું 3 દિવસ સુધી રાખી શકાય છે.